वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरो तमेरुमुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणि श्री स्वामीनारायणाय नमो नमः। श्री घनश्यामाय नीलकंठाय सहजानंदाय च नमो नमः। हरि कृष्णाय परम ब्रह्मणे च नमो नमः। श्री गुरु चरण कमलेभ्यो नमो नमः। बोलो श्री घनश्याम महाराज नी जय। श्री हरि कृष्ण महाराज नी जय। श्री स्वामी नारायण भगवान नी जय। जय श्री स्वामी नारायण। मॉनिटर नो वॉल्यूम बता दो, थोड़ा मॉनिटर नो ब्लू कलर नो ऊपर नो छे, ब्लू कलर नहीं, ये नहीं त्या थी, नहीं आ त्या थी ऊपर नो हाय हाय इन ऊपर नो इन ही नीचे नो हाय। हेलो हेलो थोड़ा बता रहा। हेलो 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 बस। सदगुरु निष्कुळानंद स्वामी रचित हरिबळ गीतानी कथा चाले छे। गई काले कड़वू वांच्यू ने, तेरमू वचन मां फेर पड़े नहीं एना विषे, अने फेर पड़ानो फड़को घणो अति रहे उर्मा तेणे करी तत्पर रहे छे सर्व समय सदाय। जेने भगवाननो आसरो छे, भगवाननी शरणागति छे, भगवानमां प्रीति छे, ए अखंड प्रीतिनुं ज ए लक्षण छे। वचनामृतमां महाराज के पोताना प्रियतमनी मरजीने लोपी शके नहीं, एज प्रीतिनुं लक्षण छे। हे तेनुं नाम कहेवाय। आपणो स्वार्थ सिद्ध करी लईए ने एनुं थवुं होय ते थाय, मारी शियाळानी टाट जाय, ए कंई प्रीति नथी, ए तो स्वार्थ छे। प्रेम तो एनु नाम छे, हमेशा सामेना व्यक्तिनु ज हित इच्छे अने एनु ज कंईक सारू करे, एना माटे ज कंईक प्रयत्न करे, पोता माटे ज करे प्रेम नथी। पोताना सुख माटे, पोताना इंद्रियोने लाड लडावा माटे मन फावे एम करू, ए कंई शरणागतनु लक्षण नथी। एना उपर गई काले कथामां भार आप्यो हतो। आजे चौदमा कड़वामां पण कंईक जुदी वात करे छे। जो जो थोड़ी हिम्मत, थोड़ीक वार बीकमां नाखी दे, थोड़ी वार केफमां लावी दे, स्वामीनुं काम एवुं छे। शुरुआतमां कड़वा आव्या ने तो केवा आव्या, कड़वा कड़वा आव्या, कड़वा नहोता, केवा हता, मीठा हता। गमे एवुं पाप करे, गमे एवो गुनो थई जाय, गमे एवी भूल थई जाय, गमे एनो संग थई जाय, तोय चिंता ना करवी। धनी कोण बैठो छे? मोटा मोटा राक्षसोना कल्याण कर्या, पूतनानो उद्धार कर्यो, तो आपणो नहीं करे? आपणे पूतना छीए, कंस जेवा नथी ने आपणे, वालिया लूटारा जेवा खरा, जोबन पगी जेवा खरा? एवो पाप कंई कर्यु छे आपणे? तो वरी नानी मोटी एकादी बोटली पोटली पी नाखी तो हूँ फेर पड्यो। डूंगळी लहणमां हूँ लेवानुं? ई तो शाकभाजी कहेवाय, હાચું ખોટું? ચા બા તો બધું નોર્મલ અત્યારે, તો મહેમાન ગતિ કરવા માટે શું કરો તમે? કોકને ઘેરે જાઓ તો ચા પાય કે ન પાય, એનો ભાવ છે, લાગણી છે, પ્રેમ છે, પીવો જોઈએ કે ના પીવો જોઈએ? અરે કોકનું દિલ તો ના તોડવું જોઈએ ને, એનું રાખવું પડે ને થોડું। એમાં શું થઈ ગયું? એક આવું બધું શરૂઆતમાં એવી કથા આવી, કાંઈ ચિંતા કરવી નહીં, કામ ક્રોધાદિક તો અજીત છે, કોણ જીત્યું? ભલભલા નારદ જેવાન, પરાશર જેવાન, શોભરી જેવા હારી ગયા, તો આપણે કઈ વખત કી મૂલી? શું એનો ઉદ્ધાર નહોતો થયો? શું એ મુક્ત નહોતા કહેવાતા?
લપસી ગયા તો લપસી ગયા, શું થઈ ગયું? તો ખેંચવા વાળો કોણ છે? કાંડા કોને આ પકડ્યા છે? માટે ચિંતા મત કરો. હવે આવી વાત બધાને ગમે કે ન ગમે? બધાને ગમે. હવે બે ચાર દી પાંચ દી પૂજા નાથી તો હું ફેર પડ્યો, પછી ઘેર આવીને કરવાની જ છે ને. કંઠી તૂટી ગઈ કાંઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું? સ્વામીને કહી દઈશું. સ્વામી કહે અગિયાર દંડવટ કરી નાખજો, બીજું હું ફેર પડવાનો. કેટલું સારું આવી કથા શરૂઆતમાં આવી, એટલે કડવા નહોતા એ શું હતા? મીઠા હતા. વચ્ચે થોડી કડવી વાત આવી ગઈ પાછી કે ના ના, શરણાગત હોય એ તો વચનનું ઉલ્લંઘન કરે જ નહીં. પહેલાં તો શું કીધું? કામ ક્રોધાદિક અજીત છે. શું કીધું? એને જીતી શકાય નહીં, એને કંટ્રોલ કરી શકાય નહીં. રાવણ જેવાને ઉડાડી મૂક્યા. કેટલી શક્તિશાળી, આખો હિમાલય ખડબડાવે એ રાવણે. એને કોણ ખડબડાવતું હતું? રાવણને કામ ક્રોધાદિક. બોલો હવે એ જીતાય? અઘરું છે ને. આવી વાત ચોખ્ખી કરીઓ, પ્રયત્ન કરો તોય નો જીતાય. એને જીતવા માટે ઋષિ મુનિઓએ, રાજા મહારાજાઓએ કેટલી તપશ્ચર્યા કરીને કેટલા પ્રયત્નો કર્યા, તોય શું થયું અંતે? પાછું ઢાંકણીમાં જ આવી ગયું. તોય પાછા હતા ને ત્યાં ત્યાં જ આવ્યા કે ન આવ્યા? ભરત હોય, પરાશર હોય, સૌભરી હોય, ચંદ્ર હોય, ઇન્દ્ર હોય, સૂર્ય હોય, સૂર્યને હોય ડાક લાગ્યો એવું કીધું. આખા જગતને પ્રકાશ કરે ને એના ઘરમાં અંધારું, આવું લખ્યું છે શાસ્ત્રમાં, કથાઓ. આગળ આવી ગઈ વચનવિધિમાં અને આમાં. એટલે શું કીધું? અજીત છે. ફરી પાછી બે ચાર કડવામાં એવે કડવી વાત આવીને કે છે કે ભાઈ એવું હોતું છે, જીતવી જ પડે, જીતો નહીં ત્યાં સુધી ધણી રાજી થાય જ નહીં. પતિવ્રતા નારી હોય અને બીજા પરપુરુષ સાથે તાલીઓ દેતી ફરતી હોય, હાસી મજાક કરતી હોય, એનો ધણી એને જોઈને રાજી થાય ના થાય? એમ ધણીને શરણે બેઠા હોઈએ, આપણો પુરુષોત્તમ નારાયણ ભગવાન એને આશરે હોઈએ તો એની જે આજ્ઞા શિક્ષાપત્રીની, હવે તો ભગવાને હાવ ટૂંકું કરી દીધું છે. 212 શ્લોક. પહેલાં તો શાસ્ત્રોના એટલા ગહન જંગલો હતા, શ્રુતિઓ અને સ્મૃતિઓ ઢગલા બંધ, ઘરો ને ઘરો ભરાઈ જાય, એટલા ગ્રંથો ને એટલા ધર્મો, સામાન્ય ધર્મન, વિશેષ ધર્મન, બધાના અલગ અલગ ધર્મો નામ, કે માણસ સાંભળીને આપઘાત કરી નાખે કે આ થાય જ નહીં આપણાથી, કંઈક ભૂલ થાય પ્રાયશ્ચિત અગ્નિમાં પ્રવેશ કરવો, આવી ભૂલ થાય પ્રાયશ્ચિત ઝેર ખાઈને મરી જવું, આવી ભૂલ થાય પ્રાયશ્ચિત કુવામ પડીને મરી જવું, મરવાનું છું. અને કા એનું પ્રાયશ્ચિત? કાશ્ય જઈને કરવત મુકાવો, ગિરનારની પહાડ ઉપર ચડીને ભૈરો જપ ખાઓ, કામ કરો. કા કે છે ચાલીને બદ્રીનાથની જાત્રા કરો. કોણ જાય ચાલીને? કોણ જાય અત્યારે કહો મને? ગાડી લઈ રહીને જ જતું. આવા ગહન પ્રાયશ્ચિતો શાસ્ત્રોમાં લખ્યા છે. ભગવાને તો 212 શ્લોક ગાગરમાં સાગર સમાવી દીધો, એમાંય બધાયના અલગ અલગ. હવે તમે વિચાર કરો, એનામાં તમારે સાધુના કાઢી નાખીએ, બ્રહ્મચારીઓના કાઢી નાખીએ, આચાર્યોના કાઢી નાખીએ, વિધવાના સધવાના કાઢી નાખીએ તો તમારે ભાગે કેટલા વધે? મંગલાચરણના કાઢી નાખો કેટલા વધે? 32-35 વધે. તો એ કહે છે ઓહો હો હો, પાછા આપણે એમ કહીએ શિક્ષાપત્રીને આજ્ઞા પાળવી જોઈએ, બધી ન પડાય. શું કે? બધી ના પડાય. આપણે એમ કહીએ કેમ પણ? તો કે જે ગાડીમાં સ્પીડનો કાંટો એન્ડ સુધી ક્યાં સુધી હોય? છેલ્લો 200 સુધી હોય ને. ચલાવાય ચલાવે તો બસ આવા તર્ક. બોલો એ કે જે 212 કીધા હોય પણ બધા ના પાડવાના હોય, નહીં તરવું થાય. જેટલો કાંટો હોય એટલી ગાડી ના ચાલે, એ બધા ન પાડવાનો હોય. બોલો એમાં છટક બારી ગોતે. બોલો જેને પાડવું જ નથી, આસરાનો ભરોસો જ નથી જેને, નહીતર એમ થાય જેને આજ્ઞાઓ કીધી છે એના ઉપર વિશ્વાસ હોય કે એ કંઈ આપણાથી ન પડે એવી ન કે, પડે એવી જ કે.
તો એનાથી એ ભગવાને કેટલું સરળ કરી દીધું કે જો આ કળિયુગમાં આ તો દેહ છે, પરિસ્થિતિ એવી છે, કાળ એવો છે, એક સરખું ના રહે, દેશકાળ એક સરખા ના રહે, દેહ એક સરખો ના રહે, દેહની રીતભાત એક સરખી ના રહે, તો શું કરવું? તો કે સદગુરુ પાસે જવું. તમારું ગમે એટલું પાપ મોટું હોય પણ સદગુરુ એમ કહે ને કે જા 11 કે 21 માળા ફેરવી નાખજે, તારું પ્રાયશ્ચિત થઈ ગયું, તો થઈ ગયું. એક વર્ષ ધારણા પારણા કરવાથી જે પ્રાયશ્ચિત થતું હોય એ સદગુરુ એક દિવસમાં 11 માળા ફેરવાવીને કરી નાખે. ભગવાન એને ઓથોરિટી આપી છે, કરાવી શકે અને થઈ જાય જો વિશ્વાસ હોય તો. નો વિશ્વાસ હોય તો આખી જિંદગી ધારણા પારણા કરે તોય ન થાય. આવી વાત છે. પહેલાં કીધું અંતઃશત્રુ અજીત છે, કોઈ જીતી શકતું નથી. ભૂલ તો થાય જ, પડી ગયા હોય. પાછું હું કીધું ખબર, ચાલતો હોય એ પડે, દોડતો હોય એ પડે, હૂતો કોણ પડે? અને આમાં તો હૂતાય પડી ગયા, સૂતા સૂતાય પડી ગયા. આવો કાળ છે અત્યારે, આવો સંઘને, આવું ખરાબ વાતાવરણને, આવો લોક છે. લોક જ એવો, શું કરો તમે? ત્યારે કે ચિંતા ન કરવી, ભગવાનનો આશરો રાખો એટલે તમે પાછા બચી જશો. વચ્ચે ફરી પાછું કીધું કે ના, ઇન્દ્રિય અંતકરણને વશ કરે, કામ ક્રોધાદિકને જીતે, પોતાના મનને સંયમમાં રાખી ભગવાનની મરજી પ્રમાણે વર્તાવે અને એના વચનમાં ફેર પડવા ન દે, તો ભગવાન એના ઉપર પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થયેલા ભગવાન એને પછી અખૂટ સુખનો ખજાનો આપે છે. ચાવી જ આપી દે લે, લીલા લેર કે અક્ષરધામનું સુખ, એની મૂર્તિનું સુખ. કીધું નહીં હમણાં એક પદ, ત્રીજા પદમાં અષ્ટસિદ્ધિ નવનિધિ, તો એના ચરણમાં દાસી થઈને આળોટે, અલોક પરલોકમાં બે સુખી કરે. જો આશરો હોય તો ભગવાન કહે છે ને, હિંમતે મરદા તો મદદે ખુદા. પણ અત્યારે વાત જો એવી પાછી એટલી કરી, હવે પાછું પહેલાંની વાત આવે છે. પહેલાં કડવા હતા ને, એ મીઠા હતા ને, એવી મીઠી વાત હવે ફરી પાછી લખે છે. આ જીવને બળ આપવા માટે મોટા મોટા કેવું કરે જુઓ તો ખરા. આટલે હોય આપણે, આટલે હોય તો આપણે એટલે નથી જઈ શકે એમ, તો એ શું કરે? આટલે આવે, આ એમની રીત છે. નહીંતર તો કોઈને જીવના કલ્યાણ જ ન થાય, મોક્ષ જ ન થાય. આવું ચોખ્ખામાં લખ્યું, જો ભગવાન એના ધામને મૂકીને અહીંયા આપણી ભેગા આપણી જેવા ન થાય, એના મુક્તો ઈ ન્યાથી અહીંયા આપણી જેવા તુચ્છ જેવા જીવના અપમાન સહન ના કરે. ઘણી વાર કેટલા તમે જુઓ ને તો આંખાડા કાન કરી દે, હા બધું ભૂલી જાય. ગમે એટલો કાદો ઉછાળ્યો હોય, ગમે એટલી નિંદા ટીકા કરી હોય, ગમે એટલું ના કરવાનું એનું બૂરું કરવા માટે પ્રયત્નો કર્યા હોય, છતાંય સદગુરુ હું કે કંઈ વાંધો નહીં, જીવ છે ને ભૂલ તો થાય, માણસ માત્ર ભૂલને પાત્ર, ચિંતા ન કરો, પાછા ચડી જાઓ, જાણે કંઈ થયું જ નથી. એના હૃદયમાંથી આ બધા ડેટા ડિલીટ થઈ જાય એક સેકન્ડમાં. આ સામાન્ય માણસનું કામ નથી. વચનામૃત પ્રથમના 27માં મહારાજે કીધું, સમર્થ તકા ઝરણા તો કોક આવા વિરલા સંત જ કરી શકે. જેવા તેવા જીવનું કામ નથી. તુચ્છ જેવા જીવ એનું અપમાન કરે કે નિંદા ટીકા કરે કે કલંક નાખે કે કંઈક કરે, તો પણ એ કાંઈ એના પ્રત્યે ના કરે, કારણ એનામાં હિંમત નથી, તાકાત નથી, એનામાં કાંઈ નથી, સામર્થ્ય નથી. એટલે ના, એ જ એમની સાચી સામર્થ્ય છે કે એ બધું ભૂલી જાય છે, એને ક્ષમા કરે છે, માફ કરે છે, સમર્થ થકા ઝરણા કરે છે. બોલો, હવે ના મારી એમાં કાંઈ શક્તિ કશું ન હોય, અત્યાર બત્યારને હાવ ઢીલો ચૂપો હોય ને હાવ આમ એકમ ધક્કો મારે તો પડી જાય એવો હોય, એવો હું હોઉં અને પછી બે જણા મને લાફા મારી જાય, પછી હું કહું જોયું સહન કરી લીધું ને, પણ સહન જ કરે ને, બીજું કંઈ ઓપ્શન જ નથી ભાઈ. અંદરથી તો થાય છે કે આને ખાડો ખોદીને દાટી દઈએ, પણ કરી નથી શકતો, કંઈ છે જ નહીં. શું કરે? હથિયાર નથી, કંઈ શક્તિ સામર્થ્ય ઈશ્વરે નથી.
જ્યારે બધા હથિયારને તાકાતને બધું જોશ છે, પાવર છે, એક સેકન્ડમાં આને ધૂળ ચાટતો કરી દેવી સામર્થ્ય, છતાંય પણ એનું ભલું ઈચ્છે છે એ તો સમર્થ પુરુષ કરી શકે, સામાન્ય વ્યક્તિનું કામ નથી એવા મોટા પુરુષ કરે. એટલે કહેવાનો અર્થ, આટલેથી આટલે નીચે આપણી જેવા આપણી ભેળા, આપણે જમાડીએ તો જમે, પાછા આપણને રાજી કરવા માટે એના વખાણ હોય કરે. બહુ સારું કર્યું, તેને હું જીભનો સટકારો છે. હા જો બહુ ભાવે છે એમને, પછી આપણે દે દે કરીએ, લો શું કરીએ, પણ હવે બસ બહુ અઠવાડિયા સુધી એકને બહુ ભાવે છે ને એમ, પછી પાછા હું કે જો આપણને ભાવે, એને ભાવે તો આપણને ભાવે જ ને. એવું નથી, એવું નથી, એ બહુ મોટા છે. એ જીવના કલ્યાણ કરવા માટે જ આવે છે. તો 14માં કડવાનું હવે થોડું વાંચન આપણે શ્રવણ ગાન કરીએ. ભવ બ્રહ્માને આવી ગઈ ભૂલજી, ખરી ખોવાણી લાજ અમૂલજી, ત્યારે સુર અસુર ના શિયા શૂલજી, અંતર અરિયાગે ન રહી કેની ફૂલજી, અંતર અરિયાગે ન રહી કેની ફૂલજી. ભવ બ્રહ્માને આવી ગઈ ભૂલ, કોને? જેને સૃષ્ટિનું કાર્ય ભગવાને સોંપ્યું, એમ કીધું ને, વચન તો બ્રહ્માજી પાળે, ભગવાને એને આજ્ઞા કરી કે જાઓ આ કામ કરો. કયું કામ? સૃષ્ટિનું કામ ભગવાને એને સોંપ્યું, એની ઈચ્છા હતી, ભગવાને ઓર્ડર કર્યો. પણ ભગવાનને ભૂલીને જો એક પગલું આડુહોળું ભર્યું તો આબરૂ ગઈ એની. બ્રહ્માને ભૂલ આવી, એની લાજ ખોવાણી. દેવતાઓ અસુર તો કરે એનું કામ જ, પણ દેવતાઓ પણ હે શિયાશૂલજી. શું કીધું? ત્યારે સુર અસુરના શિયાશૂલજી, હે એની શું ગણતરી, પરિ એનો શું પરાક્રમ. બ્રહ્મા જેવા જે દેવતાઓના જે ઈશ્વર કહેવાય, મુખ્ય કહેવાય, પ્રમુખ કહેવાય, જો એ જેમ થઈ જાય તો એની પ્રજાનું શું થાય છે. એટલે અંતર અરી આગે બધાય થઈ ગયા ફૂલજી, એટલે આબરૂ વગરના થઈ ગયા, એની કોઈ કિંમત ના રહી, બધાને રોળી દીધા. અંતર શત્રુ અજીત છે, આવ્યું પાછું, પળે પળે પાડે છે ફેર, હંમેશ હરી ભક્ત પણું રેવા ન દીએ કોઈ વેર. હવે એમાં હરિભક્તપણું રાખવું, સંતપણું રાખવું, એ તો જેના ઉપર અનરાધાર ભગવાનની અને ભગવાનના મુક્તોની કૃપા હોય ની બચી શકે હો. બાકી અહીં દરવાજાની બહાર નીકળો એટલે ધબધબાટી ઢોલની બોલે છે ને, એ તો અહીં અમેરિકામાં સારું છે, બહાર દેખાય નહીં પણ અંદર બંધ બારણે. અને ઇન્ડિયામાં તો લગ્નની સિઝન આવવા દો તમારે, અત્યારે ચાલુ જ છે ને, જવું નથી જાનમાં, આમંત્રણ નહીં હોય, નહીંતર પોઈ ગાવ કર ન રહ્યો હરીશભાઈ, સાચું એમ નમ કેપ નહીં પડી હોય આટલી બધી. ઇન્ડિયાની ટિકિટો ફાળવે છે બધાય, શાના માટે? લગ્ન માટે, જો દાદા બોલ્યા જાય છે ને. પણ ભાઈ હમણાં થોડીક મંદી છે, અરે મંદી, લગ્નમાં બધી તેજી આવી જાય, ગમે ત્યાંથી જોગવાઈ કરીને, પણ ચારે બાજુ વિષય. હું એવું કેવું કહેવાનું નથી મારું કે લગ્ન ન કરવા, વૈરાગનો હોય તો કરી જ દેવા, નહીંતર બે બાજુ ધોબીનો કૂતરો, વાટનો ને ઘાટનો એવું થાય. પણ કહેવાનો અર્થ છે, ચારે બાજુ ઝાડ લાગી છે, ચારે બાજુ વિષયના ઢોલ વાગે, માયાએ માજા મૂકી છે. એવી ટેકનોલોજીને, એવા પદાર્થોને, એવી વ્યક્તિઓને, એવો સંઘને, એવું વાતાવરણને, એવો કળિયુગ, હજી તો બચ્ચું જ છે, કળિયુગ હજી નાનું બચ્ચું જ છે, હજી તો 5,500 વર્ષ થયા છે, કેટલા છે, કેટલા 8,00,000 અને
ના ના, 8,28,000 એવું કંઈક છે, કળિયુગના વર્ષ ના 8,96,000 કે આઈ થિંક, બધા થઈને 42-43,20,000 થાય છે, ચારે યુગ ભેગા કરીએ એમાં કળિયુગની આયુષ્ય આટલી છે, 8 લાખ ઉપર છે. તો તમે વિચાર કરો, હજી તો 5,500 વર્ષ થયા છે, તો બચ્ચું જ કહેવાય ને, હજી યંગ થવા દો, સારું ભલે થાય, આપણે ક્યાં આવીશું ત્યારે, ભલે ને થાય, આપણે હોવાના, આપણે ક્યાં જવું છે, આપણે તો અત્યારે ધમધબાટી બોલાવે, તો આપણે આ અહીંયા 4 દિવાલની વચ્ચે કંઈ છે, જો સતયુગ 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 અક્ષરધામ છે ને, આખો ઈદી ધૂન વાગ્યા કરે, આખો ઈદી સરસ કીર્તનો વાગ્યા કરે, હરિસ્મૃતિ વાગ્યા કરે, આમ જાઓ તોય દર્શન ભગવાનના, પાછળ જુઓ તોય ભગવાનના દર્શન, આગળ ઉપર નીચે ગમે ત્યાં જુઓ તોય ભગવાનને સાધુ, ભગવાનને સાધુ, કથા કીર્તન ભજન આરતી ચેષ્ટા ધૂન, બીજું કંઈ આવે? એ બહારથી કોઈ આવે તો હરિભગત જ આવે, કુસંગી કોઈ આવે દારૂની બાટલી લઈને, તો પછી બીજું આપણે કંઈ ચાન્સ છે? આપણે તો કિલ્લેબંધી સૈનિકો કેવા, એ તો આ લોકોને આ રાજુભાઈને બહાર જવું હોય તો એને ચિંતા, આપણે શું ચિંતા દાદા, આપણે ડોર બંધ જ છે, એ કોક બેલ મારે તો જોઈને ખોલીએ, એ જોઈને હો, ગમે એમ ન ખોલાય. પણ કહેવાનો અર્થ છે આવું છે ભાઈ, હળાહળ કળિયુગ, હવે એમાં બધે ફરવાનું, આ તો ભાઈ જિંદગી છે, સંસાર છે, આપણી જવાબદારી, આપણા ઘરના પરિવાર સંબંધીઓ બીજું ત્રીજી ઘણી જવાબદારી, એટલે બધે જવું પડે. હે, એટલે કંઈક તો ભાઈ, ભાઈને ભાઈ તો, એટલે કે છે હંમેશ હરિભક્ત પણું રહેવા ન દે કોઈ વેર, એવા અંત શત્રુ આમ 12 પગ મૂકો ને એકાદો ઊભો જ હોય, કોક ને કોક ઊભો જ, 12ના ન ઊભા હોય તો અંદર ના ઊભા હોય, કોણ અંદરના, કામ ક્રોધાદિક અંદર, ઘરમાં અંદર, ઇન્દ્રિય અંતકરણ કોણ છે? શ્રીજી મહારાજે વચનાવર્તમાં કીધું, પોતાના મનને કોઈ દી પોતાનું મિત્ર ન માનવું, કોઈ દી એનો વિશ્વાસ ન કરવો, આવું ચોખ્ખું કહી દીધું. એકવાર જેને જેને વિશ્વાસ કર્યો પોતાના મનનો, એને ધરાશાય પાળીને પાતાળમાં નાખી દીધા, કે ઊભા ન થઈએ કે ફરીવાર. કહેવાનો અર્થ છે રાખવું કેટલું ભગતપણું રાખવું, નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા, આ દુનિયામાં સંતને સંતપણા રે, નથી મફતમાં મળતા એનું મૂલ ચૂકવવું પડે, કેટલી સાધના કરવી પડે, કેટલો સંયમ રાખવો પડે, કેટલું બધું કષ્ટ સહન કરવું પડે તો જ થાય, કષ્ટ સહન કર્યા વગર થાય કંઈ. તો કે છે બહુ અઘરું છે, ક્ષણ ક્ષણમાં ખોટા ખરા અને ઘણા ઘણા ઘડે છે ઘાટ, એણે કરી ત્રિલોકમાં નાના મોટા એક વાટ, નાના મોટા એક વાટ, ક્ષણ ક્ષણમાં સંકલ્પ વિકલ્પો ચાલુ ચાલુ હોય, ચાલુ ચાલુ હોય, ક્યારેક સારા તો ક્યારેક નબળા, ક્યારેક ખરા તો ક્યારેક ખોટા, ઘણા ઘણા ઘાટ સંકલ્પો. અને એ શું છે? કર્મ જ છે. તમે એમ કહો કે ભાઈ પલાઠીવાળીનું આંખ બંધ કરીને બેસી જાઓ તો નિષ્કર્મ થઈ જાઓ, મનથી કર્મ કરે, વિચારો શું છે, કર્મ જ છે એક પ્રકારનું, સ્થૂળ કર્મ જ નથી, સૂક્ષ્મ સૂક્ષ્મ એક પ્રકારનું કર્મ. માણસ સૂતો સૂતો સપનામાં કર્મ કરે છે, એ લાગે છે. જો પોતાપણાની માનીનતા છે, વચનાવર્તમાં કહ્યું કે પોતે હું કરું છું એ ભાવનાથી જો સપનામાં કરે છે ને કંઈક, તો એ કર્મ એને લાગે છે, એનું ફળ પણ એને ભોગવવું પડે છે. તમે વિચારો, તો દેહથી કરે તો એ તો ભોગવવું જ પડે, તો ક્યારે છૂટે? કેવી રીતનો એનો ઉદ્ધાર થાય, કેવી રીતનો છેલ્લો જન્મ થાય, કેવી રીતનો એ ભગવાનને પામે? કામ ક્રોધ લોભે વળી લીધી નહીં કેની લાજ,
ઓશિયાળા સંવંતરે રહે નર અમર સુર રાજ. બધાએ ઓશિયાળા એટલે હું ગરજું કોની આગળ? પણ દોષોની આગળ, અંતશત્રુઓની આગળ ઓશિયાળા છે બધાએ. ઘણીવાર ગ્રસ્ત સંતો કરતાં ગ્રસ્ત નિર્માની બહુ હોય. શું કરવા? સંતો કરતાં ગ્રસ્તો નિર્માની બહુ હોય વધારે, દાસ પણ એના હોય વધારે. હાજી હાજી, દંડવટ કરે લાંબાથી આપણે, બસ ભગત રાખો રાખો રાખો. ના ના સ્વામી, અગિયાર તો કરવા જ દો. ના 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 ના, અગિયાર કરવા જ દો. હાથ જોડે, પગમાં પડે, હાથ જોડીને અમને ઊભા રહે. દાસ ખોટી વાત નથી, સાચી વાત છે. કેમ એવું છે વધારે? એનું કારણ છે, એને ખબર છે, અંદર ડંખ છે. વચનામૃતમાં મહારાજે કહ્યું, એક ત્યાગી છે ને ગ્રસ્ત છે. ત્યાગી સંસાર મૂકીને, એને સંસારની વાસના તો છે પણ સંસાર મૂકીને સાધુ થઈ ગયો છે. ભગવાનનો નિશ્ચય છે, સાધુ સંત થઈ ગયા. અને એક સંસારની વાસના છે પણ ગ્રસ્તાશ્રમમાં, આજ્ઞાએ કરીને ગ્રસ્તાશ્રમમાં રહ્યા છે. પણ એને એમ છે, કરે રે આમાં ક્યાંક હું બંધાઈ ના જાઉં, આમના હું રહી ના જાઉં. એની સતત એને ડંખ ઝંખના છે. અને જે છૂટી ગયા છે એનો એ માહિતમ સમજે છે, આ કેટલા નસીબદાર છે, ભગવાનના ચરણમાં બેઠા છે. વસોના વાલા ધ્રુવે પ્રશ્ન પૂછ્યો મહારાજને, મહારાજ જે સંસાર મૂકીને ત્યાગાશ્રમ લઈ લીધો, એ તો ભગવાન તમારા ચરણમાં, તમારી સેવામાં, તમારી સામીપ્યમાં બેસી ગયા, એનો તો મોક્ષ થઈ ગયો, એ તો તરી ગયા. પણ ગ્રસ્તાશ્રમમાં તો હજારો પ્રકારની વિટમણા, એને પાર ઉતરીને તમારા સુધી પહોંચવું તો બહુ કઠણ છે. તો શું કરે તો પહોંચે? કેમ કરે તો પહોંચે? મહારાજ કે આ દેહના સંબંધીઓ છે ને, એને પૂર્વજન્મના જે સંબંધીઓ એના સરખા સમજે તો તરે. સમજે કંઈ? શું થાય કોઈ દાડો? અહીંથી ના, અહીં તો કંઈ મારે એક્ઝામ્પલ આપવા જેવું જ નથી, કારણ કે અહીં કૂતરું નીકળતું જ નથી. ઇન્ડિયામાં હોય તો કહેવાય કે આ ગધેડો ના કૂતરું. રોડ ઉપર કૂતરા ને ગધેડા બલાડા નીકળતા હોય. એક દિવસ તો આપણા એ સંબંધી હતા જ, માં હતી, બાપ હતો, ભાઈ હતો, દીકરી હતી, પત્ની હતી, બધાય. મહારાજે વચનાવૃતમાં કીધું, જગતમાં જેટલી સ્ત્રી જાતિ માત્ર, એમાં પશુ પંખી પ્રાણી બધા આવી ગયા, એને આપણે પોતાની માં, દીકરી, બેન, પોતાની પત્ની કરી છે. જગતમાં કોઈ એવો પુરુષ નથી કે જેને પોતાને પોતે એનો બાપ, દીકરો, પતિ કે ભાઈ નો કર્યો હોય. બધાને કર્યા છે, બધાને પેટે જન્મ લીધા છે, બધાની આરે સગપણ છે. પૂરો જન્મમાં થઈ ગયું કે નહીં? હવે એની આરે આપણે કેટલી પ્રીતિ કે ભાઈ રોડ ઉપર નીકળે કૂતરો, આવો કાકા, આવો દાદા, બાપુજી આવો, ચા પાણી કરતા જાઓ. કહીએ કોઈ દાડો, તમને આટલી આ કડકડતી ટાઇટમાં આટલો આ બરફ પડે છે અને કેટલી ઠંડી લાગતી છે, આવો આવો તમને ધાબળો ઓઢાડું, ભૂખ્યા છો તો ખવડાવું, થોડાક દી રહ્યો ને અમારે ઘેરે, તમે અમારા જ છો ને, કોઈ દી વાલ, પ્રેમ, લાગણી કંઈ થાય છે? ધોકો લે ધોકો. અને અત્યારે તીરથ આવ્યો હોય તો આવાય બટાય, લે કેન્ડી, લે કેન્ડી, લે દીકરા, બહુ ડાયો કોનો. તો એ તો ભાઈ ક્યાંક ને ક્યાંક તો મૂળિયું ચોટેલું હોય તો જ વડલો લીલો રહે ને, મૂળિયું ચોટેલું હોય તો જ વડલો લીલો રહે ને. પાંદડા લીલા છે, એ પવનના લેરખામાં મજા કરે છે, નવા નવા કૂપણા કાઢે છે, એનું કારણ શું? ક્યાંક મૂળિયું ચોટેલું છે. તમારી વાત નથી કરતો, ઊભા ના થશો, બેસી જાઓ. જો પાછા ગયા અમારા દાદાને વળી પાછું, આ મેં કીધું એટલે ઊભા થયા નથી, એનો કંઈક પ્રોબ્લમ છે એટલે ઊભા થયા છે. હા, નહીંતર એમ કે જો સ્વામી એની વાત કરીને તો ઊભા થઈને ભાગી ગયા. આવું છે કહેવાનો અર્થ, એવું ક્યારે થાય મને કહો, ક્યારે થાય? પાડોશીના ગોરિયાના છોકરા હોય, હાલો આપણા જ એક દિવસ આ દીકરાઓ હતા ને, લાલો એને ઘોડાક દી અઠવાડિયું 15 દી આપણા ઘરમાં રાખી,
એનું પાલન પોષણ કરીને રમાડીએ, થાય કોઈ દાડો? અને આપણા છોકરાને છીંક આવી હોય તો તરત રિંગ મારે ડૉક્ટરને, એપોઇન્ટમેન્ટ કેમ, કેટલું છે ને, પેલા જેવું થાય કોઈ દાડો? એવું થાય તો તરાય, એમ કીધું લો, આ તો ચોખ્ખા શબ્દોમાં કહો, મહારાજે કીધું એવું. જેવો પૂર્વ જન્મનો સંબંધ છે એવો જ અત્યારના સંબંધીઓનો થાય, એટલી જ પ્રીતિ થાય એમાં, તો કાંઈ વાંધો નથી. અરે મહારાજ, એવું તો કેમ થાય, થાય કોઈ દાડો? તારે કે આ લાકડાઓ તરી ગયા ને, લાકડામાં ચોંટી જજો એટલે તમે તરી જઈશ, એવી પ્રીતિ સાધુમાં કરી દેજો. બસ આવી એના જેવી પ્રીતિ આનામાં ન થાય તો આના જેવી પ્રીતિ સાધુમાં કરી દેજો. પતિ ગયું, શું કીધું? કરી દીધું ને ખેલું એકદમ, કે શાસ્ત્રમાં વાંચવા જાવ તો નહીં મળે. આમ છે, કહેવાનું હું એ કહેતો હતો કે દાસપણું કેમ આવે છે, કારણ કે ત્યાં નિર્માની છૂટકો જ નથી, એને ભય છે. ગૃહસ્થાશ્રમમાં રહ્યો છે તો એને બીક રહ્યા કરે છે, અરે રે હવે શું થશે, આવી ગયા, પડી ગયા ખાડામાં સંસારરૂપી આ બધી વિટમણાઓ, પત્ની હોય, દીકરા હોય, મા બાપ હોય, હગાવાલા હોય, ઘરની ચિંતા હોય, બીજી ચિંતા હોય, એક હાંધો ને તેર તૂટે. હવે આટલી બધી વિટમણામાં ક્યારે એ ભગવાન ભજે, ક્યારે સાધના કરે, ક્યારે હિમાલયમાં 6 મહિના જાય તપ કરવા, એ તો આપણે અહીં બેઠા સદગુરુ એ બધે નિર્ભય કરી, ચિંતા ના કરો, અહીંયા ભેળા ને ધામમાં ભેળા, એટલે બધા લીલાલેર કરે ઈન મારીને. નહીંતર એમ કીધું હોય કે ના ના ભાઈ, નિર્વાસનિક થઈને આવી તપશ્ચર્યા અને આવી રીતની સાધના કરીને જ ત્યાં જવાશે તો ધનુર્માસનો શીરો ખવાય, ફીફા ઉડી જાય. કહેવાનો અર્થ કે એને બીક છે. આ તો બધા કિલ્લેબંધી સૈનિકો છે ને અમે તો ખુલ્લા રણ મેદાનના સૈનિકો છે. ગમે ત્યાં કંઈક ને કંઈક છાંટો તો પડી જ જાય. કાજલ કી કોટરી મેં કેસે સયાનો કયો જાય, એ કહી લકીર પે લાગી હે, પે લાગી હે, પે લાગી હે, ખબર પડી ગઈ? કાજળની આખી કોટડી ભરી હોય, રૂમ હોય, ઘર કાજળથી. હવે એમાં તમારે જવાનું ને ક્યાંય તમારા શરીરને ડાઘ ન પડે, લીટોય ન પડે, એવું ને એવું બહાર આવવાનું, પાણીમાં પડીને કોરું રહેવાનું. શું? પાણીમાં પડવાનું અને કોરું રહેવાનું. કેમ બને? એ તો કોક નાવમાં તમે બેસી જાઓ. શું? જે નાવ એવી હોય કે એમાં પાણી ન હોય, ઈ પાણીમાં હોય પણ પાણી એમાં ન હોય, એવું બને. બાકી તો કેવું અઘરું છે. આમાં પણ એવી જ વાત કરી લો, વિકટ એ વાર્તા હરિભક્ત રહેવું હંમેશા, ડાઘ ન લાગે દિલમાં કામ ક્રોધ લોભ નો લેશ, મોટા મેષના મંદિરમાં. અહીં જ આવી મેં વાત કરી, સેમ જ આવ્યું જુઓ, ડાઘ મોટા મેષના મંદિરમાં વસવું શ્વેત વસન, લાગે નહીં મેષ લુગડે એવા તો કોઈક જન. કેટલા નીકળે એવા? ધ્રુવ ને પ્રહલાદ ને અંબરીશ ને જનક જેવા કેટલા નીકળે? મીરાબાઈ જેવા કેટલા નીકળે? તો પછી જો એમ એ આટલું બધું હોય અને લાગે એ જો તરે જ નહીં તો આગળ કહી દીધું ભગવાનને, મોટા પુરુષને ધામમાંથી નીચે આવીને અહીંયા ભેળું રહેવું ને આટલું વેઠવું, એના જેવું થવું, એ તો ધક્કો થાય ને, ધક્કો ન થાય. ઘણા લોકો આમ ભગવાન ઉપર આમ આંખો કાઢે, શું કરવા આવ્યા અહીંયા તો, જો અમારું બધું આવા ગુના જ જોવા હતા તમારે, આવી ભૂલો જ જોવી હતી તમારે, ગણવી હતી, અને તો જ આવા થાય તો જ પછી અમને કરવા દેવું હતું, તમારે શું કામ આવવું હતું અહીંયા ધામમાંથી, અહીં શું કામ ધક્કો ખાધો? અમે જેવા છીએ એવા, શું? અને તમે જેવા છો એવા ને એવા દયાળુ કૃપાળુ અધમ ઉદાહરણ પતિત પાવન. કેવા? એટલે તમે તમારું કામ કરો ને અમે આવું કઈ કરે. આ દાસપણું નથી, પણ કહેવાનો અર્થ છે કે ભાઈ મેષના મંદિરમાં જાય
અને ધોળા લુગડા પહેર્યા હોય એકાદો ડાઘ ન લાગે એવું બને નહીં, ક્યાંક ને ક્યાંક છાંટો. આ તો ઘાંચીની ઘાણીએ જૂત્યા છીએ. ક્યાં? સંસાર એટલે હું છે જ ને. ફેરા ફરીને પાછો ઘરનો ધર્મા, એ ગોધો જોડાણો જેમ ઘાણી રે. સ્વામિનારાયણનું સ્મરણ કરતા અગમ વાત ઓળખાણી રે. ભગવાન મળે ત્યારે જ ખબર પડે ને કે આ ઘાંચીની ઘાણી છે, અને ઘાંચીની ઘાણીમાં તો ચારેય બાજુ તેલની પિચકારીઓ ઉડતી હોય. એ એકાદો ડાગો લાગે કે ન લાગે, એ એક હું આંખે આખા કાળા થઈ જાય એમાં તો. આમ છે આ સંસાર, એવો છે. શું કરે તો વેરીને વાસે વસવું, અને વળી રાખવી ઉગરવાય આસ. કુશળ નર તે કેમ રહે, વેલો મોળો થાય વણાસ. શત્રુની વચ્ચે રહેવાનું. હવે એ કેટલા દી બચે? પોતાના પૂર્વજન્મના આ જન્મના શત્રુઓ જ છે ને. આ તો અંતકરણની ઇન્દ્રિયો શું છે, અને એની ભેળું જ રહેવાનું. બોલો, હુવા જઈ તો એ ભેળા, ખાવા જઈ તો એ ભેળા, કામ કરવા જઈ તો એ ભેળા ને ભેળા. ક્યારેક હુતા હોય ત્યાં સુધી આપણને શાંતિ, પણ એ જાગે તારે એના મનમાં શું હોય? એને હોય આ બિચારો મથ્યા કરે છે, ચાલો એને ધામ ભેગો કરી દઉં એવો વિચાર એને આવે, ઇન્દ્રિયોને આવે કોઈ દી, અંતકરણને આવે કોઈ દાડો, મનને થાય એવું. મનનો તો ઢાળો જ એ તરફ છે વિનાશ કરવાનો. તમારે તમારો રથ હાથમાં રાખી, સારથીને કંટ્રોલમાં રાખી, આને પછી દશે ઘોડાઓને કંટ્રોલમાં, પોતે ધારે શક્તિશાળી હોય તો એના ઉપર પ્રધાનમંડળને બરાબર કંટ્રોલમાં રાખે તો એનો રથ બચે, નગર બચે. માં આ આ આ દેહરૂપી નગરી છે, દેહરૂપી નગરીમાં આત્મારૂપી રાજા છે, અંતકરણરૂપી પ્રધાનમંડળ છે, અને ઇન્દ્રિયોરૂપી પ્રજા છે. રાજા માય કાંગલો હોય તો પ્રધાનમંડળ કે હાલ તારે આપના બાપની દિવાળી, હવે તો શું, એ તો લેલ જ કરે ને. હે, નરેન્દ્ર મોદી એક ઢીલું મૂકે તો શું થાય? એ તો કડક છે એટલે બધું બધા ફળકે છે, બીવે છે, એના કારણે ધમાલ છે ને. આ કાઢ્યું ને તે કાઢ્યું ને પેલું કાઢ્યું ને પેલું કાઢ્યું ને બધા સજાગ થઈ ગયા. રુશ્વત ને લાલચ ને બધું જે કંઈ હતું, પેલું લાંચ ને બધું બંધ કર્યું તો બધા વેરી થઈ ગયા, અને બધા ધ્રુજે કંઈ કરે તો પ્રોબ્લમમાં આવી જાય ને. પણ એ રાજા બળવાન છે તો બધું કેટલો બધો કંટ્રોલ છે. પણ એક ઢીલ કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ, તેરી બી ચૂપ ને મેરી બી ચૂપ હો જાય, અત્યાર સુધી જેમ થયું એમ. તો શું દશા થાય? હજી જો બીજું કોઈક આવશે ને કરશે તો એ જ દશા છે ને. પછી હાથે કરીને જ આપણે એમ. આ માયાનગરીમાં જો રાજા આત્મા બળવાન હોય તો પ્રધાનમંડળ બધા કંટ્રોલમાં, તો ભાઈ પ્રજા તો કંટ્રોલમાં રહે છે. થોડાક દિવસ પહેલા પેલું દ્રષ્ટાંત આપ્યું હતું ને કે રથ શરીરરૂપી રથ છે, માં રથી એટલે માલિક, અંદર બેઠેલો આત્મા છે, બુદ્ધિ છે, સારથી છે, મન છે, લગામ છે, અને એ રથમાં જોડેલા 10 ઘોડાઓ છે ઇન્દ્રિયો છે. ઇન્દ્રિયોને એક લગામથી બાંધેલા છે એ મન છે, મન જેના હાથમાં છે એ બુદ્ધિ, એ સારથી છે, અને રથમાં બેઠેલો રાજા એ આપણો આત્મા છે. રાજા જો બળ્યો હોય તો બધાયને, સારથીને, લગામને, ઇન્દ્રિયોને, એક રહે એટલે બધાય રહે, કંટ્રોલમાં રહે. આમ છે. ને જો એ બળવાન ના હોય, ગબરગંડ હોય, વચનામૃતમાં આવી વ્યાખ્યા આપી, કેવો કીધો? જેને કાંઈ ખબર ન પડતી હોય એની શું ટાઈટલ? ગબરગંડ. હાવ પશુને પાડ વર્તતો હોય એવું કીધું. કેવો? પશુને પાડ. વિચાર, એવા પણ જીવ હોય છે. પણ અહીંયા એ વાત નથી, અહીંયા તો એ વાત છે કે વેરીઓની વચ્ચે રહેવાનું. આ નગરીમાં બધા દુશ્મન, કોઈ રાજા નહીં તો પરાણે મરડીને તમે એને પળાવો, વળાવો તો વળે, નહીતર ના રહે. નહીતર તો ક્યાંય ખાડામાં નાખી દે મારીને.
એટલે કે છે આ વેરીઓની વચ્ચે રહેવું, ઉગરવાની કેમ આશા રાખવી, કુશળ નર કેમ રહે, વહેલો મોડો થાય વણાસ. ગમે એવો કુશળ હોય તોય કેટલા દી બચી શકે? આ છોકરાઓનો જ પ્રશ્ન ઈચ્છે ને. હવે મંદિરે અઠવાડિયામાં કેટલી વાર આવવાનું? એકવાર. એ કેટલા કલાક રહેવાનું? બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક. ચાર કલાકમાં એક કલાક બે કલાક તો રમ્યા કરતા હોય. સંતો પાસે કેટલી વાર બેસે? બરાબર. વધારે ક્યાં રહેવાનું? ઘરમાંય નહીં, સ્કૂલમાં રહેવાનું. લો, એવા છોકરાઓની સુબંધ હોય, એવા છોકરાની સાથે મિત્રતા હોય, એવા છોકરાને અરે બેસવાનું, ઉઠવાનું, ખાવાનું, ભણવાનું, બોલવાનું, ચાલવાનું. હવે વધારે તો મારો ઈ અને આઈનો કેટલો? કોણ વધી જાય? પછી કે છોકરો સુધરતો જ નથી, પણ સુધરવા જેવો સ્કોપ જ નથી. વધારે જ્યાં રહે એનો રંગ લાગે ને, વધારે ન્યા રહેવાનું. પછી કે છોકરો માનતો નથી, કરતો નથી, હવારે પૂજા બંધ કરી દીધી છે, પણ ત્યાં એને વાતાવરણ. હવે હમણાં અઠવાડિયું 15 દી મહિનો ભેગો રાખવા સંતો ભેગો, તો એવાની વચ્ચે રહેવાનું તો આટલું કરે છે તો સારું કહેવાય. પછી તમે એની પાસે કેટલીક આશા રાખો. આ છોકરો ધનુર્માસ શરૂ થયો પણ ચાંદ્રાયણ નથી કરતો, પણ એ 3 ટાઈમ રોટલી ખાઈને તોય સારું. દાળ ભાત ખાઈ હારે, બાકીનું બીજું કચરો ન ખાઈને તો એને માટે ભલે 5 ટાઈમ ખાય, પણ સારું કંઈક વેજીટેરિયન ખાય, ઘરનું ખાય, એટલું એના માટે તપ જ છે. એ સાચી વાત કે ખોટી વાત? લે, તમે એની પાસે આશા રાખો. પછી આ છોકરો એકાદશી નકોરડી નથી કરતો, પણ નકોરડી નહીં કરે તો કાંઈ વાંધો નહીં, એ ફરાળ કરે ને કંઈક સારું સારું કંઈક. બીજું, રોટલીને દાળ ભાત ન ખાય તોય ઘણું જ છે. એ કેટલી આશા રાખો તમે? આની આવા વાતાવરણની વચ્ચેથી બચવાનું એટલે બહુ અઘરું છે, બહુ અઘરું છે. એમ અમેરિકાની સ્કૂલો અને આ તો બધું બહુ ભાઈ ડેન્જર છે. એટલે કે છે કુશળ નર કેમ રહે, ગમે એવો કુશળ હોય તો એ કેમ બચી શકે. છતાંય રાખે છે, પાળે છે, એને લાખો લાખો ધન્ય. એ તો કીધું ને, કોઈક વીરલો એવો હોય એ જ કરી શકે. નાગણ હોય ને પેલી સર્પ, સર્પિણી ઈંડા મૂકે પછી રાઉન્ડ કરે, ચક્કર ગોળ સર્કલ કરે, એની એની વચ્ચે ઈંડા હોય ને, પછી એને પોતાની ફેણથી ઈંડાને ફોડે. એ ફોડે, એમાંથી બચ્ચું નીકળે, કણો નીકળે. એ જો ઉછળીને સીધો ફોડે, એ ભેગો કણો ઉછળીને કુંડાળાની બહાર નીકળી જાય તો એ મણિતર થાય. પણ જો અંદર કુંડાળામાં તડફડ્યા કરે કે ફર્યા કરે તો એની જ માં એને ખાઈ જાય. ઈંડા તો બધા બહુ મૂકે, કણા તો બધા બહુ નીકળે, પણ બચે તો કોક જ બચે. એ બહાર નીકળે, એ બચે. ઉછળીને સીધો બહાર નીકળી જાય તો એ ભાગી જાય તો મણિતર થાય, નહીતર હગી એની માં જ એને. આ માયા છે, શું છે? એ માં જ છે, એ જ જન્મ આપે છે. આ ઇન્દ્રિયોને, અંતકરણને કોણ આપે છે? દેહને કોણ બનાવે છે? માયાનું સર્જન છે આ બધું. બરાબર, આ માયાનું જ એક ચક્ર છે. અને જો એમાંથી કુંડાળામાંથી જીવ બહાર નીકળી ગયો ને ભગવાનના ચરણમાં કે કોઈ સદગુરુના સાનિધ્યમાં પહોંચી ગયો તો મણિતર થઈ ગયો, કેતા મુક્ત થઈ ગયો. જો એમાં ને એમાં ફર્યા કર્યો તો એની જ માં એને ખાઈ જાય, એની જ માં ખાઈ જાય. કેટલા બચે કહો મને? જો ભગવાન ધરતી ઉપર ન આવ્યા હોત અને આવા મોટા પુરુષને ના મોકલ્યા હોત અને આવું વાતાવરણ ન હોત તો આ જીવની શું દશા થાય? અત્યારે તો એ ખાધે પીધે ને લુગડે ને રેડે ને બધી મજા છે, કંઈ ચિંતા નથી. પણ આફ્રિકાના જંગલમાં 5 દી વરસાદ ન પડ્યો હોય ને એવી જગ્યાએ નાખી દીધા હોય તો 4 પગાડા ને 8 પગાડા ને માથે શિંગડા ને પાછળ પૂંછડું, અજગરનું કે કંઈક હાથીનું કે કંઈક ગેંડાનું કંઈક જંગલી ભેંસનું કંઈક એવા દેહમાં નાખી દીધા હોત તો, હરણાના દેહમાં નાખી દીધા હોત તો, ઝાડવાના દેહ. આ પાછળ જો 12 એક ઝાડ આપણે ઊભું છે ને હિસ્ટોરિકલ. હવે એ આપણે એને હિસ્ટોરિકલ કહીને બધાય સલામ કરે, પણ એને શું થતું છે? મરી ગયા ક્યારે છૂટકો કરશે? હવે તો આપણે અહીંયા આવ્યા છીએ એટલે છૂટકો તો એનો થઈ જવાનો, પણ અત્યારે આ ઝાડવાની દશા જુઓ આપણને કેવી દયા આવે ને. 12 તમે જુઓ તો એકેય પાંદડું નહીં, હાવ ઠૂઠા.
ઠંડીમાં હું. હવે એ જીવત છે ને, જીવત છે ને. મારો કહેવાનો આશય એ છે, કોણ બચે આમાંથી, કહો મને કોણ બચે. અદોસ રહેવું એથી એવી સુણી નહીં કોઈ રીત, નિષ્કુળાનંદ એવું નથી, સૌ વિચારી જુઓ ચિત્ત, સૌ વિચારી જુઓ ચિત્ત. અદોષ રહેવું એથી એ બી સુણી નહીં. આવ હવે શું કહે છે, અઘરું છે આ બધું. આ દુનિયામાં જન્મ લેવો અને પાર ઉતરવું, જન્મ લેવો સહેલો છે પણ છેલ્લો જન્મ કરવો બહુ કઠિન છે. નિષ્કુળાનંદ કહે એવું સુણી એવું નથી, નવું નથી, સૌ વિચારી જુઓ ચિત્ત. બહુ અઘરું છે તો શું કરે, તો શું કરે. કોઈ કહેતું બોય બોલતું જ નથી. રાજુભાઈ તો શું કરે, ભક્તિ કરે એટલે ઉઘરી જાય. હવે એ કાલે કહી છે એમ કે સ્વામી અહીંયા, એટલે આજે નહીં, ટાઈમ પતી ગયો છે. અને શ્યામ મહારાજની શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવ વિશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજની જય.